ખબર પડે કેમ કે પાવળિયા ઘટ ઘટના પાણી પીન મોટા થયા કેમ કે બધા દેવને આજે ઓળખો ને એની માતાને ધમકેલા પણ હું આજે આ આમંત્રણ મૂકીશ ભગવાન એ ચીજના એ ગોળ તો તારું ગાઈસ પણ તારી મત ગાજી હું કહું તારે આ ઘરથણીને હું એમ કહું કે મોટો લાભ આ તો કઈ નથી આ જે મઢમે બેઠીને એ જાતો જાત પગ હાલવા આવે ને કંઠવાળાઓ હુઆઓ તો એને હૃદયાને શાંતિ વળે એના હૃદયાને શાંતિ વળે કે આજ મારી મનની વાતો મારા દેવ કરી કે આજ મના અરખ લાગે કેમ કે હજુ માતાઓ લુગોઈ જોઈ નથી દેવ દેવ में फर्क હોય કે ના હોય કેમ કે હું તો ઘડીની મહેમાન કેમ કે મારા ભુવાને તો ટેમ નહીં હોતો પૂછો ભક્તોને સવારથી સાંજ સુધી અરજીઓ લેતી હોય પણ મના આજે તમારા માંડવે આવીને તો એ રઘુ ભુવા હું તારી મોન કહેવાય ને આજે મારા જેવી દેવી આ ગાદી પર એમ કહું કે સતની ગાદી પર કોઈ ઉણપ રાખજો મત કદી મત રાખજો બહુ ભાવ ને ભવારતથી મનથી માને મોનો ને તો સદાય તમારા કને હોય કેમ હોય કે ના હોય એ બેનો કદી ચોખેથી તો વથાઓ તમારા ઓંગણે મારા જેવી પવિત્ર માતા ક્યાં આવશે રઘુ એ રાગડી વાળા ભાઈ એક એવી રાગડી કા કે જગત में તું જોઈ भी જાય ને તો અંધારી કોટડા में હોય ને તો હજારો જુડેલા કાવા હોય ને પણ મારું નામ મોહન છે મારું નામ મોહન છે મારો મોનવી ઘરના ખૂણા હેડ્યો હોય અને તારા જેવી ભર બફોર મોનવી ચુડેલ કોઈનો શણગાર જોઈને કોઈના ઉમર દોડી જગતના જાદુગર ઘેર મળ્યા હોય કોઈ લેવું પાકડા કરે કોઈ તના દેવના માથા લોટ ફેવરે ઢુંગરા મેળવા જાય પણ મારી મોન વઈ ના વળી ભર બપોરે મારી મોન વઈ ધોપા રળવા ઉતરી હોય અને મોન વઈ બોલે મને હારા માધવી ના પેડાયા ગળા ટોટલા મેલી દઉં તો મારો નોન મોન વહી ચૂડવેલ નહીં સુરત શેર કાઠિયા વાળમાં દુકાળ પડ્યો આન મારે મોન વહી ચૂડેલ મારા ઘરના પરિવારને આગ સંભાળીને મોટો ના કરું તો હું તળાવના કોઠાની રાતભાઈ મોન વહી ચૂડેલ પંચવાળા મારા દર્શન કરવા ભીતર નહીં આવું એ ભીતર આવો મારા પંચવાળા આજ હું મોન આજે તમારા આજે ઉપર ભાવના દુઃખની વેળા જો કદાચ મારા દર્શનને કદાચ આશીષ મળી જાય ને આ કુકરીઓનો તોલ બહુ મોટો છે પણ જેને માને ને એને દેવની ખબર પડે જેને ના હોય ને એને કોઈને કોઈ ખબર પડે